नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 फिजिक्स चैप्टर नंबर 1 विद्युत भार अने क्षेत्रों नी अंदर आजे आपने टॉपिक जोईए छे 15.3 मित्रों, जेनी अंदर समान रीते विद्युत भारित पातरी गोराकार कवचना लीधे विद्युत क्षेत्र विषे अभ्यास करीशुं। मित्रों आपणे मानी लईए के आर जेटली त्रिज्यानो गोरो लीधेलो छे। मित्रों अहीं आर कैपिटल आर जेटली त्रिज्या तमे जोई शको छो। पात्री गोराकार कवच वडे विद्युत भारनी पुष्ठ घनता केटली लीधी छे? सिग्मा पुष्ठ छे, एना ऊपर धन वीज भार प्लस क्यू वितरण थयेलो छे। अने ए विद्युत भारना कारणे गोरानी ए आर जेटली त्रिज्या होते एनु विद्युत क्षेत्रनुं समीकरण तमे भणेला छो। 1/4πε0 વધારાનું સમજાઈએ છે મિત્રો, q/R² × r² એટલે કે ત્રિજ્યાવર્તી દિશામાં બાણની તરફ કહેવાય। હવે વિદ્યુત બાણની પૃષ્ઠ ઘનતા સિગ્મા બરાબર q/a, q/σa, એની જગ્યાએ 4πR² અથવા સિગ્માને પણ કરતા બનાવી શકો છો મિત્રો q/4πR² સમીકરણ નંબર 1। હવે મિત્રો એની અંદર કવચની બાર આર જેટલી ત્રિજ્યાનો ઉપર આવેલું બિંદુ પી પાસે આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે। તો આપણે લઈએ કવચના બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર આર ગ્રેટર ધેન એ માટે સપાટી પર નાનો સૂક્ષ્મ ખંડ ધારી લઈએ મિત્રો, કેન્દ્રથી અંતર આર, વિદ્યુત ક્ષેત્રની દિશા અને ક્ષેત્રફળ ઘટક ડેલ્ટા એસ સદિશ એ પણ પૃષ્ઠને લંબ એટલે કે બહારની તરફ બંને દિશાઓ કેવી મળે છે મિત્રો? સમાંતર મળે છે। માટે કહી શકાય આર ત્રિજ્યાના ગોરા પર સૂક્ષ્મખંડ ડેલ્ટા એસ વડે ઉદ્ભવતું વિદ્યુત ફ્લક્ષ ડેલ્ટા ફાઈ બરાબર ઈ સદિશ ઇન્ટુ ડેલ્ટા એસ સદિશ થાય, પરંતુ ઈ અને ડેલ્ટા એસ સમાંતર હોવાથી થીટા 0 લઈએ તો કો ફાઈ ડેલ્ટા ફાઈ બરાબર ઈ ડેલ્ટા એસ કોસ 0, કોસ 0 એટલે 1 એટલે ડેલ્ટા ફાઈ બરાબર ઈ ઇન્ટુ ડેલ્ટા એસ સમીકરણ નંબર 2 કહીએ છીએ। મિત્રો આ તો સૂક્ષ્મખંડ વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આપણે શોધ્યું, આવા તો અંદર જોવા જઈએ તો અસંખ્ય ખંડ બનતા હોય છે મિત્રો। દરેક ખંડનું ફ્લક્સ ડેલ્ટા ફાઈ બરાબર ઈ ઇન્ટુ ડેલ્ટા એસ કહીએ, નાના ખંડનું વિદ્યુત ક્ષેત્ર અચલ લઈએ છીએ, ક્ષેત્રફળ ડેલ્ટા એસ કહીએ છીએ, અને પરિણામી આખા આર ત્રિજ્યાના ગોરાનું વિદ્યુત ફ્લક્સ મેળવવું હોય તો બધા જ ફ્લક્સોનો સરવાળો કરવો પડે છે મિત્રો। તો ફાઈ બરાબર ઈ ઇન્ટુ સિગ્મા, સોરી ફાઈ બરાબર સિગ્મા ડેલ્ટા ફાઈ, ઈ અચર સિગ્મા ડેલ્ટા એસ। હવે સિગ્મા ડેલ્ટા એસ શું દર્શાવે છે? કેપિટલ એસ કહેવાય, જે ગોરાનું કુલ ક્ષેત્રફળ દર્શાવે છે, આખો જે ગોરો હોય એનું કુલ ક્ષેત્રફળ તમે જોઈ શકો છો, કુલ ક્ષેત્રફળ કેટલું? 4πR² કહેવાય। તો ફ્લક્સના સમીકરણમાં કિંમત મૂકો, ફાઈ બરાબર ઈ એસ, એસની જગ્યાએ 4πR² લઈએ છીએ, સમીકરણ નંબર 3। આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો। હવે એની આગળ જઈએ મિત્રો, તો આ તો ફ્લક્સ લાવી દીધું, હવે ગાઉસના નિયમ પરથી ફાઈ બરાબર q/ε0 સમીકરણ નંબર 4ની ચાલ કીધા, તો એના અંદર 1 અને 3ની કિંમત અંદર મૂકતા 4માં તો આપણે કિંમત મૂકી કાઢીએ મિત્રો, ઈ 4πR² બરાબર સિગ્મા 4πR² / ε0, બંને બાજુ જતા રહેશે 4π જતા રહે, ઈને કરતા બનો તો ઈ બરાબર સિગ્મા કેપિટલ R² / ε0 r² કહીએ છીએ। આ રીતે આપણે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ લઈએ। આ થઈ ગયા કવચની બહારના બિંદુ પી પાસે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ થયું। હવે આગળ કહીએ મિત્રો, સિગ્મા બરાબર q/4πR² અંદર મૂકતા કેપિટલ R² સમીકરણ 1 પરથી, તો ઈ બરાબર q/4πR² કેપિટલ ઇન્ટુ બાકી બધે r² / ε0 r² કેપિટલ R² ઉડી ગયા, વધેલો ભાગ લખ્યો ઈ બરાબર 1/4πε0 q/r² જે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ હતું એ સમીકરણ આપણે લાયા, સમીકરણ નંબર 6। આ રીતે બહારના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર ઈ ચલે છે 1/r² અનુસાર બદલાય છે, કોના અનુસાર ઈ ચલે છે?
वन अपॉन आर स्क्वेर। त्यार पछी हवे आपणे जोवा जोईए छे कवचनी अंदरना बिंदुए उद्भवतुं विद्युत क्षेत्र। धारो कि आर त्रिज्ञानो गोरो छे, नवी आकृति बीजी दोरवानी मित्रों, कारण के मैं भेगी दर्शाई है, तमे भेगी दर्शाई सकता नहीं। आ रीते कैपिटल आर त्रिज्या एनी अंदर स्मॉल आर त्रिज्यानो आर डेस त्रिज्यानो गोरो लीधो छे अंदर। तो कवचनी अंदरना बिंदुए विद्युत क्षेत्र आर डेस लेस देन आर, तो आर डेस त्रिज्याना गोरानी अंदर कोई ज विद्युत भार नहीं, अंदर कोई वीज भार देखातो नहीं। केटलो छे क्यू बराबर जीरो थाय। हवे आर डेस त्रिज्याना विद्युत फ्लक्स कहीए तो एना जेटलू ज आपणे कहता था। विद्युत फ्लक्स माटे शू लेता था याद करो, नानो सूक्ष्मखंड, आ सूक्ष्मखंड लई लीधो। विद्युत क्षेत्र क्षेत्रफळ घटक एक ज दिशामां एनी जेम ज आजे समझाव्यु एनी जेम ज, एटले फाई बराबर ई इंटू फोर पाई आर डेस थई जाए आर डेस के। तो ये रीते आपणे फ्लक्स शोधी शकीए फोर पाई आर डेस। हवे एना अंदर ज आपणे उपयोग करीए फोर पाई आर डेस परथी, गाउसना नियम परथी फाई बराबर क्यू अपॉन एप्सलन जीरो ई फोर पाई आर डे स्क्वेर बराबर जीरो भागे एप्सलन जीरो, एट जीरो जवाब थी जैसे अँ बराबर जीरो। फोर पाई आर डेस ने छेद में लाओ तो फरी पाछो जीरो, ए परिणामी विद्युत क्षेत्र केटलू थाय मित्रों शून्य। अंदरना विस्तार में विद्युत क्षेत्र हमेशा केटलू होय मित्रों शून्य थाय छे, जे तमे जोई शको छो। हवे क्यांक मित्रों वधारानुं बाणनी एक्जाम में पूछाय ई विरुद्ध आरनो आलेख दोरो, ई विरुद्ध आरनो आलेख। तो आ रीते आपणे आलेख दोरी शकीए छीए आर अने ई। हवे तमने खबर छे जीरो आ सपाटी पर स्मोल आर बराबर कैपिटल आर, આગળનો વિસ્તાર કહીએ તો આર લેસ દેન જીરો, આર લેસ દેન જીરો। હવે આગળ બાણનો વિસ્તાર કહીએ તો આર ગ્રેટર દેન જીરો, આ રીતે છે। હવે તમને ખબર છે કે અંદરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર કેટલું જોવા મળે છે, શૂન્ય। તો આપણે આ શૂન્ય દર્શાવી દઉં અંદાજિત ઈ બરાબર જીરો, જ્યારે સપાટી પર મેક્સિમમ થઈ જાય। સપાટી પર કેટલો મેક્સિમમ, અને બાણના વિસ્તારમાં આ રીતે ઘટે છે કવ શેપમાં, અતિવલય આકાર કહેવાય। કયો કહેવાય? અતિવલય। ઈ ચલે છે વન અપોન આર સ્કેર અનુસાર ઘટે છે મિત્રો। આ ખાસ એમસીક્યુ માટે યાદ રાખવાનું, સપાટી પર કેવું હોય મેક્સિમમ કહેવાય, સપાટી ઉપર કેટલું હોય વિદ્યુત ક્ષેત્ર મેક્સિમમ, બાણના વિસ્તારમાં ઈ ચલે છે વન અપોન આર સ્કેર અનુસાર ઘટે, જે અતિવલય કહેવામાં આવે છે મિત્રો। ક્લિયર? તો આ સમાન રીતે વિદ્યુત ભારી પાતળી ગોળાકાર કવચને લીધે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રની સંપૂર્ણ માહિતી આપી, આનો આલેખનો સ્ક્રીનશોટ લઈ તમારી નોટબુકમાં લખી શકો છો, અને બાકીના ભાગનો સ્ક્રીનશોટ લેવા માટે હવે તમને ક્લીન કરીએ સમય આપીએ છીએ। તમારી જાતે તમે સ્ક્રીનશોટ મિત્રો લઈ શકો છો, અને તમારી નોટબુકમાં વ્યવસ્થિત થિયરી લખવાની મિત્રો તૈયાર કરજો। અને અહીંયા થિયરી સંપૂર્ણ પહેલા ચેપ્ટરની કમ્પ્લીટ થઈ છે મિત્રો, એક ઉદાહરણ બાકી છે જે આપણે આગળના લેક્ચરમાં અભ્યાસ કરીશું। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, આભાર।